હેલો ફ્રેન્ડ્સ, શું તમે જમ્યા પછી કંઈક ચટપટું અને હેલ્ધી શોધી રહ્યા છો? તો ઓપ્શન છે ખાસ દેશી મસાલાઓથી તૈયાર કરેલી પાચક આમળા કેન્ડી, જે સ્વાદ પણ આપશે અને પાચન પણ સુધારશે. વિટામિન સીથી ભરપૂર અને 100% નેચરલ. શું તમે જાણો છો, એક નાનકડું આમળું તમારા આખા દિવસની વિટામિન સીની જરૂરિયાત પૂરી કરી શકે છે. પણ જો આ આમળા ચટપટા મસાલા સાથે ભળી જાય તો સ્વાદમાં ચટપટી, સ્વાસ્થ્યમાં બેસ્ટ, જમ્યા પછીનું શ્રેષ્ઠ મુખવાસ. તો પ્રસ્તુત છે પાચક આમળા કેન્ડી. તો ચાલો બનાવીએ. અહીં મેં 500 ગ્રામ આમળા લીધેલા છે, જેને આપણે વરાળમાં બાફી લઈશું. એનો પલ્પ તૈયાર કરી લઈશું અને ગોળને બારીક સમારી લઈશું. એક પેનમાં 2 કપ આમળાનો પલ્પ લઈશું અને 2 કપથી થોડોક વધારે ગોળ લઈશું. આ પરફેક્ટ માપ છે. જો વધારે ગળ્યું ભાવતું હોય તો થોડોક વધારે ગોળ લઈ શકાય. આ મિક્સચરને તૈયાર થતાં લગભગ 20થી 25 મિનિટનો સમય લાગશે. ત્યાં સુધી આપણે એને સતત ચલાવશું. આમળા એ કુદરતની આપણને ભેટ છે, જે પાચન તંત્રને મજબૂત બનાવે છે, જે ગેસમાં રાહત આપે છે અને મેટાબોલિઝમને બૂસ્ટ કરે છે અને વિટામિન સીથી ભરપૂર, જે રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. થોડી વાર પછી મિક્સચર આવું ટ્રાન્સપરન્ટ થઈ જશે. ત્યાર પછી આ મિશ્રણ છે એ થોડુંક ઘટ્ટ થઈ જશે અને પેનને છોડવા લાગશે. આ સ્ટેજ ઉપર આપણે ગેસની ફ્લેમને થોડીક સ્લો કરવાની છે, જેથી આપણું મિશ્રણ છે એ બળે નહીં અને નીચે ચોટે નહીં, એનું ધ્યાન રાખશું. અને સતત ચલાવશું જ્યાં સુધી આ મિશ્રણ એકદમ ઘટ્ટ ન થઈ જાય, કારણ કે આમાં રહેલો ગોળ છે જે પરફેક્ટ રીતે પાઈ થવો જોઈએ અને આ કેન્ડીને આપણે આખું વર્ષ સુધી સાચવી શકશું. હવે મિક્સચર ઘટ્ટ થઈ જાય અને થોડા તાર બનવાના ચાલુ થાય ત્યારે આ સ્ટેજ ઉપર આપણે અજમાનો પાવડર જે 3/4 ટીસ્પૂન જેટલો લઈશું અને એને સારી રીતે મિક્સ કરીશું, જેથી અજમો છે એ આ મિશ્રણમાં સારી રીતે મિક્સ થઈ જાય. અને આપણે જોશું કે આ રીતે તાર બને ત્યાં સુધી આપણે એને ચલાવવાનું છે. અને હવે મિશ્રણ ખૂબ જ ઘાટું થઈ ગયું છે. હવે આ મિશ્રણને બીજા બાઉલમાં ટ્રાન્સફર કરી થોડુંક ફેલાવી દઈશું, એટલે ઝડપથી ઠંડુ થઈ જાય. આ મિશ્રણ જ્યાં સુધી ઠંડુ થાય છે ત્યાં સુધી આપણે ખાંડનું બૂરું બનાવી લઈએ. ખાંડનું બૂરું બનાવવા માટે મેં અહીં અડધો કપ ખાંડ લીધેલી છે, જેમાં 3 ટેબલ સ્પૂન પાણી નાખશું અને પછી ગેસની ફ્લેમને ઓન કરવાની છે અને ત્યાં સુધી આપણે ખાંડને ઓગાળશું. અને થોડી જ વારમાં આ મિશ્રણ છે એકદમ ઘટ્ટ થઈ જશે. અને જ્યારે મિશ્રણ ઘટ્ટ થઈ જાય અને તપેલીમાં સાઈડમાં ચોંટવા માંડે એટલે આપણે એને એક પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશું અને સતત એને ચલાવશું, ઉખાડશું, જેથી આ મિશ્રણ પ્લેટમાં ચોંટે નહીં. અને લગભગ 5થી 10 સેકન્ડમાં જ આ ખાંડ છે એ પૂરી રીતે ડ્રાય થઈ જશે અને આપણે એને એક મિક્સર બાઉલમાં ટ્રાન્સફર કરી અને ક્રશ કરી લઈશું. તો આપણું ખાંડનું બૂરું તૈયાર છે. જ્યારે આ મિક્સચર ઠંડુ થઈ જાય ત્યારે એમાં 1 ટેબલ સ્પૂન જીરું પાવડર, 1 ટેબલ સ્પૂન મરી પાવડર, 1/2 ટીસ્પૂન સંચર પાવડર, 1/4 ટીસ્પૂન સિંદાલોણ મીઠું અને 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરશું. અને આ મિક્સચરને સારી રીતે મસાલા સાથે મિક્સ કરી દેવાના છે. આ બધા મસાલા પાચનમાં ખૂબ જ ઉપયોગી છે, પરંતુ અહીં ધ્યાન રાખવાનું છે કે આ મિક્સચરને પૂરેપૂરું ઠંડુ થવા દેવાનું નથી. હવે આ મિક્સચરના નાના નાના પોર્શન લઈ અને ગોળી બનાવવાની છે અને ગોળીને આપણે બૂરા ખાંડમાં રગદોળી લઈશું, જેથી બૂરું ખાંડ ગોળી ઉપર સારી રીતે કોટ થઈ જાય, જેથી આપણી ગોળી એકબીજા સાથે ચીપકશે પણ નહીં અને ટેસ્ટમાં પણ સારી લાગશે અને જેને આપણે આખું વર્ષ સાચવી પણ શકશું. અહીં બૂરા ખાંડની બદલે ગ્લુકોઝનો પાવડર કે સાદી દળેલી ખાંડ પણ લઈ શકાય છે. તો તૈયાર છે આપણી પાચક આમલા કેન્ડી અને નાના બાળકો પણ ખૂબ એન્જોયથી આ ગોળી ખાશે. તો જરૂરથી ટ્રાય કરજો. થેન્ક યુ.